રશિયાના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુતિન અને નોર્થ કોરિયાના તાનાશાહ કિમ જોંગ ઉનની મુલાકાત બાદ અમેરિકા સહિત દુનિયાભરમાં ઉત્તર કોરિયાના રોકેટ KN-25 ની ચર્ચા શરૂ થઈ છે. એશિયન ઇન્સ્ટિટ્યૂટ ફોર પોલિસ સ્ટડીઝના રિસર્ચ ફેલો યાંગ યુકે કહ્યું છે કે આ પણ શક્ય છે કે ઉત્તર કોરિયા તથા કથિત સુપર લાર્જ રોકેટ KN-25 જેવા ઓછા અંતરની બેલેસ્ટિક મિસાઇલનો પુરવઠો રશિયાને પૂરો પાડે તેવી શક્યતા છે. રશિયાના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુતિન અને ઉત્તર કોરિયાના તાનાશાહ કિમ જોંગ ઉન વચ્ચે બુધવારે રશિયાના દૂરવર્તી સ્પેસપોર્ટ વોત્સોચન કોસ્મોડ્રોમમાં 5 કલાક લાંબી મુલાકાત થઈ હતી. માનવામાં આવે છે કે આ મુલાકાતમાં બંને દેશો વચ્ચે સંભવિત અંતરિક્ષ તકનીકી ભાગીદારી અને સૈન્ય સહયોગ પર ચર્ચા થઈ છે. યુક્રેન પર રશિયાના હુમલાના કારણે વધતા તણાવની વચ્ચે પુતિન અને કિમ જોંગ ઉનની બેઠક પર આંતરરાષ્ટ્રીય સમુદાય ઝીણવટભરી નજર રાખી રહ્યું છે. અમેરિકા સહિતના ઘણા પશ્ચિમી દેશોને આ વાતની ચિંતા છે કે ઉત્તર કોરિયા રશિયાના યુદ્ધના પ્રયાસોનું સમર્થન કરવા માટે તેની યુદ્ધ સામગ્રી ઉપલબ્ધ કરાવી શકે છે. સ્પેસ ટેકનોલોજી સિવાય બંને દેશો દારૂગોળો, તોપ, મિસાઇલોના આદાન પ્રદાન પર પણ બંને દેશો વચ્ચે સંમતિ બનાવવાની અટકળો છે. કન્ફ્લિક્ટ સ્ટડીઝ રિસર્ચ સેન્ટરમાં રશિયાની સેનાના મામલાના વિશેષજ્ઞ વેલેરી અકીમેન્કોએ પણ આના તરફ ઇશારો કર્યો છે. યુનિવર્સિટી ઓફ નોર્થ કોરિયન સ્ટડીઝના પ્રોફેસર કિમ ડોંગ યુપે પણ કહ્યું છે કે પ્યોંગયાંગ કદાચ દારૂગોળા સિવાય રશિયાને જૂની મિસાઇલો આપે તેવી પણ શક્યતા છે. બીજી તરફ એશિયન ઇન્સ્ટિટ્યૂટ ફોર પોલિસ સ્ટડીઝ રિસર્ચ ફેલો યાંગ યુકે કહ્યું છે એ પણ શક્ય છે કે ઉત્તર કોરિયા કથિત સુપર લાર્જ રોકેટ KN-25 જેવા ઓછા અંતરની બેલેસ્ટિક મિસાઇલોની આપૂર્તિ પણ રશિયાને કરી શકે છે. KN-25 ઉત્તર કોરિયાની ઓછા અંતરની બેલેસ્ટિક મિસાઇલ છે. તેની મારક ક્ષમતા 380 કિલોમીટર છે. પહેલીવાર 25 ઓગસ્ટ 2019 રોજ આ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ સુપર લાર્જ બેલેસ્ટિક મિસાઇલ મલ્ટીપલ લોન્ચ રોકેટ સિસ્ટમ અને ઓછા અંતરની બેલેસ્ટિક મિસાઇલોની વચ્ચે અંતરને ઘટાડી દે છે. KN-25 રોકેટની 4 ટ્યુબ વ્હીલવાળા ટ્રાન્સપોર્ટર ઇરેક્ટર લોન્ચરથી લોન્ચ કરવામાં આવ્યું હતું. તેને કોઈપણ જગ્યાએ લઈ જઈ શકાય છે, માટે તેને મોબાઇલ રોકેટ મિસાઇલ પણ કહેવામાં આવે છે. જ્યારે ઉત્તર કોરિયાના મીડિયાએ મિસાઇલના મોટા આકાર અને રેન્જને કારણે તેને સુપર લાર્જ મલ્ટીપલ લોન્ચર રોકેટ સિસ્ટમ નામ આપ્યું છે. જ્યારે યુનાઇટેડ સ્ટેટ્સ ફોર્સીસ કોરિયા આ શસ્ત્રને ઓછા અંતરની બેલેસ્ટિક મિસાઇલ તરીકે વર્ગીકૃત કર્યું છે. યુએસએફ કે પ્રમાણે મિસાઇલનો વ્યાસ 600 મિલીમીટર, અન્ય મિસાઇલોની પહોળાઈના પ્રમાણમાં KN-25 લગભગ 8.6 મીટર લાંબુ દેખાય છે. મિસાઇલને જોતા ખબર પડે છે કે તેના પાછળના અને આગળના ભાગમાં 4-4 પંખા લાગેલા છે. 2020માં મિસાઇલે માત્ર 20 સેકન્ડમાં 35 કિલોમીટરની ઊંચાઈ પર 240 કિલોમીટર દૂર જઈ અને ચોકસાઈપૂર્વક નિશાન સાધ્યું હતું. 2019માં તેણે 97 કિલોમીટરની ઊંચાઈ પર 380 કિલોમીટર દૂર જવા માટે 70 મિનિટનો સમય લીધો હતો. કેટલાક વિશ્લેષકો પ્રમાણે ઉત્તર કોરિયા પાસે હથિયારોનો એક મોટો ભંડાર હોવાની સંભાવના છે, કારણ કે 1953માં યુદ્ધ વિરામ સાથે કોરિયન યુદ્ધના સમાપ્ત થયા બાદથી તેણે કોઈ યુદ્ધ લડ્યું નથી. તો બીજી તરફ કેટલાક વિશેષજ્ઞોનું માનવું છે કે પ્યોંગયાંગ પોતાના સંસાધનોની અછતને જોતા વધુ હથિયારો સોંપવા માટે અનિચ્છુક હોઈ શકે છે. જો કે ઉત્તર કોરિયાના શસ્ત્રો રશિયાના યુદ્ધ પ્રયાસોને માત્ર થોડા સમય માટે પ્રોત્સાહિત કરી શકે છે. બ્યુરો રિપોર્ટ.